हेलो स्टूडेंट्स, आज आपणे अहीं डीसी सर्किट में चैप्टर नंबर 4 इलेक्ट्रोस्टेटिक एंड कैपेसिटर विषे समझीशुं। एमां फर्स्ट जोईए आपणे इलेक्ट्रिक चार्ज। इलेक्ट्रिक चार्ज बे प्रकारना होय छे, एक पॉजिटिव चार्ज होय अने बीजा नेगेटिव चार्ज होय। इलेक्ट्रिक चार्जनी संज्ञा कैपिटल क्यू अथवा स्मॉल क्यू छे। चार्जनो एकम आपणे जाणीए छीए कूलम छे, जे आपणे याद राखीशुं के चार्जनो एकम कूलम छे। एक मिली कूलम बराबर 10^-3 कूलम थाय। एज रीते एक माइक्रो कूलम बराबर 10^-6 कूलम थाय। हवे आपणे परमिटिविटी विषे जोईए, तो परमिटिविटी कोने कहेवाय? तो इलेक्ट्रिक फील्डने पोतानामां पसार थवा देवाना अवाहक पदार्थना गुणधर्मने परमिटिविटी कहे छे। तेने आपणे एप्साइलॉनथी दर्शावामां आवे छे। वेक्यूम अने हवा पण डायइलेक्ट्रिक छे, जे आपणे जाणीए छीए, माटे तेने पण परमिटिविटी होय छे। જ્યારે હવાની પરમિટિવિટીને એકમ ગણીએ તો તેના પરથી બીજા મટીરિયલની પરમિટિવિટી આપણે શોધી શકીએ છીએ, અને જે પરમિટિવિટી મળે તેને આપણે રિલેટિવ પરમિટિવિટી કહીએ છીએ। તેને એપ્સાયલોન આરથી દર્શાવવામાં આવે છે। તો એપ્સાયલોન આર ઇઝ ઇક્વલ ટુ એપ્સાયલોન અપોન એપ્સાયલોન ઝીરો, જ્યાં એપ્સાયલોન આર એ રિલેટિવ પરમિટિવિટી, એપ્સાયલોન એ એબ્સોલ્યુટ પરમિટિવિટી, અને એપ્સાયલોન ઝીરો એ હવાની પરમિટિવિટી અથવા વેક્યુમની પરમિટિવિટી કહી શકાય। એપ્સાયલોન ઝીરોની વેલ્યુ 8.854 × 10^-12 ફેરાડે પર મીટર છે, જે આપણે યાદ રાખીશું એપ્સાયલોન ઝીરોની વેલ્યુ, કારણ કે તેને એક્ઝામ્પલમાં આપણે યુઝ કરીએ છીએ। હવે આપણે ઇલેક્ટ્રોસ્ટેટિકના કુલમના નિયમો જોઈએ। તો કુલમ્સ લો ઓફ ઇલેક્ટ્રોસ્ટેટિક, તેના બે નિયમ છે। એમાં આપણે પહેલો નિયમ જોઈએ। તો જ્યારે બે ચાર્જ બોડી હોય એને એકબીજાને નજીક રાખવામાં આવે, ત્યારે બે સમાન પ્રકારના ચાર્જ જો એકબીજાને નજીક હોય તો તે એકબીજાને અપાકર્ષે છે, એટલે કે તેને આપણે રિપલ્સન કહી શકાય। અને જો બે અસમાન પ્રકારના ચાર્જ બોડી, એટલે કે એક પોઝિટિવ ચાર્જ બોડી હોય અને બીજી નેગેટિવ હોય, તો તે એકબીજાને આકર્ષે છે, એટલે કે એટ્રેક્શન થાય છે એ બંને વચ્ચે। જેમ કે આકૃતિ એમાં જોઈ શકાય છે કે બંને પોઝિટિવ બોડી છે, બંને પોઝિટિવ ચાર્જ છે, તો તે એકબીજાને રિપલ્સન એટલે કે અપાકર્ષે છે। જ્યારે આકૃતિ બીમાં જોઈ શકાય છે કે એક ચાર્જ પોઝિટિવ બોડી છે અને બીજી નેગેટિવ બોડી છે, તો તે એકબીજાને એટ્રેક્શન એટલે કે આકર્ષે છે। કુલમનો નિયમ બીજો, આ નિયમ જ્યારે બે ચાર્જને એકબીજાની નજીક રાખવામાં આવે છે ત્યારે ઉત્પન્ન થતા બળની કિંમત દર્શાવે છે। બે ચાર્જ બોડી હોય તેને એકબીજાની નજીક રાખીએ તો તેમાં કેટલો બળ લાગે છે તેની વેલ્યુ આ નિયમ દર્શાવે છે। જે આ બળ મળે આપણને તે કોના ઉપર આધાર રાખે? તો નંબર 1, બંને ચાર્જના ગુણાકારના સમપ્રમાણમાં, એટલે કે જે બંને ચાર્જ છે Q1 Q2 તો તેના સમપ્રમાણમાં હોય છે બળ, એટલે કે એફ પ્રપોઝનલ ટુ Q1 Q2. બીજું, બંને ચાર્જ વચ્ચેના અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં હોય છે, એટલે કે એફ પ્રપોઝનલ ટુ 1/d². તો તેને બંનેને ભેગા લખીએ તો આ રીતે લખી શકાય કે એફ પ્રપોઝનલ ટુ Q1 Q2/d², જ્યાં Q1 અને Q2 બંને ચાર્જ છે અને ડી છે એ બંને વચ્ચેનો ચાર્જ વચ્ચેનો અંતર છે। એપ્સાયલોન આપણે પ્રપોશનાલિટી કાઢીએ તો લખી શકાય એફ ઇઝ ઇક્વલ ટુ કે Q1 Q2/d², જ્યાં કેની વેલ્યુ કેટલી છે? તો 1/4πε₀εr, જે કોન્સ્ટન્ટ છે, ડાયઇલેક્ટ્રિક કોન્સ્ટન્ટ। હવે આપણે એક ઉદાહરણ જોઈએ કે 7 માઇક્રોકુલમ અને -4 માઇક્રોકુલમના બે ચાર્જ હવામાં 0.1 મીટરના અંતરે રાખવામાં આવેલ છે, તો બંને વચ્ચે લાગુ પડતું બળ શોધો। બે ચાર્જ છે, અહીં બે ચાર્જ છે, એક 7 માઇક્રોકુલમ અને બીજો છે Q2 છે -4 માઇક્રોકુલમ. તો આપણને સૂત્ર ખબર છે કે એફ ઇઝ ઇક્વલ ટુ Q1 Q2/4πε₀εr². અહીંયા કિંમત જ મૂકવાની છે, Q1 એટલે 7×10^-6, કારણ કે માઇક્રોમાં છે તો આપણે કુલમમાં ફેરવીશું। Q2નું વેલ્યુ છે, અહીંયા મેગ્નિટ્યુડ લઈશું એટલે માઇનસ ચિહ્ન ધ્યાનમાં નહીં લેવાનું, તો Q2 છે 4×10^-6. પછી εφ₀εr₀ની વેલ્યુ આપણને ખબર છે, 8.854 × 10^-12. પછી એપ્સાયલોન આર, અહીંયા હવા છે બંને વચ્ચે મીડિયમ, તો એપ્સાયલોન આર થશે 1 થશે, અને ડી ડિસ્ટન્સ આપણને આપેલો છે 0.1 મીટર, તો એનો સ્ક્વેર થશે। તો સોલ્વ કરતાં આપણને બળ મળશે
25.1 न्यूटन बड़नो एकम न्यूटन छे ने आ बड़ अपाकर्षण आकर्षण बड़ हे। पछी इलेक्ट्रोस्टेटिक इंडक्शन एना विषे आपणे जोईए तो ज्यारे कोई चार्ज थयेल बॉडी नी नजीक कोई चार्ज न थयेल बॉडी ने लावामां आवे छे त्यारे चार्ज न थयेल बॉडी चार्ज थाय छे। आम मात्र नजदीकताने लीधे ज चार्ज थयेल बॉडी द्वारा चार्ज न थयेल बॉडी में चार्ज उत्पन्न थाय छे जेने आपणे इलेक्ट्रोस्टेटिक इंडक्शन कहीए छीए। एटले के एक चार्ज बॉडी छे अने बीजी अनचार्ज बॉडी छे ज्यारे एकबीजाने नजीक लावामां आवे तो चार्ज थयेल बॉडी ने लीधे अनचार्ज थयेल बॉडी में चार्ज थाय छे चार्ज उत्पन्न थाय छे अने जेने आपणे इलेक्ट्रोस्टेटिक इंडक्शन कहीए छीए। इलेक्ट्रिक फील्ड कोने कहेवाय तो कोईपण चार्जनी आजूबाजूनो विस्तार जेमां बीजो चार्ज आकर्षण के अपाकर्षणनुं बळ अनुभवे छे ते क्षेत्रने इलेक्ट्रिक फील्ड कहे छे। हवे कैपेसिटर विषे जोईए तो बे वाहक प्लेटो वच्चे बे वाहक प्लेटो छे सपोज एनी वच्चे आपणे कोई डायइलेक्ट्रिक पदार्थ राखवामां आवे त्यारे कैपेसिटर बने छे। एटले के कैपेसिटर माटे बे प्लेटो जोईए अने तेनी वच्चे डायइलेक्ट्रिक मटेरियल जोईए एनाथी आपणे कैपेसिटर बनावी शकीए। हवे फिगरमां जोई शकाय કે બે પ્લેટો એક્સ અને વાય એ બે પ્લેટો છે વી વોલ્ટ આપેલો છે વચમાં સ્વિચ છે અને એક્સ છે એ પોઝિટિવ ચાર્જ છે અને વાય છે એ નેગેટિવ ચાર્જ છે વચમાં ડાયઇલેક્ટ્રિક છે તેથી કેપેસિટર જેવી રચના જોઈ શકાય છે। કેપેસિટન્સ કોને કહેવાય જો કેપેસિટરની એક પ્લેટને ક્યુ કુલમનો ચાર્જ આપવામાં આવે અને પરિણામે પ્લેટો વચ્ચે વી વોલ્ટનો પોટેન્શિયલ તફાવત ઉત્પન્ન થાય તો તે કેપેસિટર કે ના કેપેસિટન્સને તો કેપેસિટન્સ ઉત્પન્ન થાય છે જેનું સૂત્ર છે સી ઇઝ ઇક્વલ ટુ ક્યુ બાય વી એનાથી દર્શાવાય છે જ્યાં સી એ શું કેપેસિટન્સ છે ક્યુ એ ચાર્જ છે અને વી એ વોલ્ટેજ છે। જો ક્યુ એક કુલંબ હોય વી એક વોલ્ટ હોય તો સી બરાબર કેપેસિટર સી બરાબર 1 ફેરાડે થશે કેપેસિટરનું એકમ છે ફેરાડે। એ જ રીતે આપણે આગળ જોઈએ એમ કે ચાર્જનું એકમ છે કુલંબ તો એક ફેરાડે બરાબર 1 કુલમ અપન 1 વોલ્ટ થશે। હવે કેપેસિટરને કેટલા ભાગમાં વર્ગીકરણ કરી શકાય તો તેના અલગ અલગ ના આધારે તેને વર્ગીકરણ કરવામાં આવે છે જેમ કે આકારના આધારે તો સ્પેરિકલ કેપેસિટર હોય સિલિન્ડ્રિકલ કેપેસિટર હોય અને પેરેલલ પ્લેટ કેપેસિટર હોય પછી ડાયઇલેક્ટ્રિક મટીરિયલ જે અંદર હોય તેના આધારે તેને પેપર કેપેસિટર માઇકા કેપેસિટર અને સિરેમિક કેપેસિટર આમ 3 પ્રકારમાં વહેંચવામાં આવે છે। પછી પોલરાઇઝેશનના પ્રમાણે તેને નોન પોલરાઇઝ્ડ અને પોલરાઇઝ્ડ આ બે પ્રકારમાં વહેંચવામાં આવે છે। પછી વેરિયાબિલિટીના આધારે તો ફિક્સ કેપેસિટર હોય પછી સતત વેરિયેબલ હોય એટલે કે ચેન્જ થતા હોય એવા કેપેસિટર હોય અને ટ્રીમર પ્રકારના કેપેસિટર જોવા મળે છે। હવે આપણે સમાંતર પ્લેટ કેપેસિટર એ જોઈશું તો સમાંતર પ્લેટ કેપેસિટરમાં પહેલું એક સરખું ડાયઇલેક્ટ્રિક માધ્યમ હોય બે પ્લેટ સમાંતર છે અને વચમાં એક સરખું ડાયઇલેક્ટ્રિક માધ્યમ હોય મીડિયમ હોય ત્યારે કેટલું કેપેસિટન્સ થાય તો એ બંને સૂત્ર આપણે યાદ રાખીશું કારણ કે એક્ઝામ્પલમાં વારંવાર તેનો યુઝ થશે। તો કેપેસિટન્સ ક્યારે કેટલું થાય તો સી ઇઝ ઇક્વલ ટુ એપ્સાયલન 0 એ અપોન ડી એ હવામાં થાય અને જો માધ્યમ તરીકે હવા સિવાય બીજું કોઈ હોય તો સી ઇઝ ઇક્વલ ટુ એપ્સાયલન 0 એપ્સાયલન આર એ અપોન ડી જે એપ્સાયલન 0 એ પરમિટિવિટી છે એ એરિયા છે ને ડી એ બંને વચ્ચેનું ડિસ્ટન્સ છે પ્લેટ વચ્ચેનું। એ જ રીતે બીજા માધ્યમમાં એપ્સાયલન આર છે એ રિલેટિવ પરમિટિવિટી છે। હવે જો માધ્યમમાં અમુક ભાગ હવા હોય તો ત્યારે કેટલું થાય તો આપણે આગળ સૂત્ર જોયું કે કેપેસિટન્સ સી ઇઝ ઇક્વલ ટુ ક્યુ અપોન વી ઇઝ ઇક્વલ ટુ એપ્સાયલન એ અપોન ડી માઇનસ ટી અપોન એપ્સાયલન આર કે જ્યાં ટી એ થિકનેસ છે એટલે કે જાડાઈ છે ટી એ જાડાઈ છે એ એરિયા છે અને ડી એ ડિસ્ટન્સ બિટવીન ટુ પ્લેટ। હવે કોમ્પોઝાઇડ કેપેસિટર એટલે કે કોમ્પોઝિટ કેપેસિટરને ભેગું કરેલું હોય ત્યારે તો અહીં જોઈ શકાય છે એપ્સાયલન 1 એ પહેલાં કેપેસિટરનું મીડિયમ છે પહેલી બે પ્લેટ વચ્ચેનું પછીની બે પ્લેટ વચ્ચેનું એપ્સાયલન 2 અને પછીની બે પ્લેટો વચ્ચેનું એપ્સાયલન 3 એ જ રીતે તેમની જાડાઈ T1 T2 અને T3 છે અને વોલ્ટેજ V1 V2 અને V3 છે। તો આપણને ખબર છે કે C ઇઝ ઇક્વલ ટુ ક્યુ અપોન વી તો એના ઉપરથી એ એપ્સાયલન 0 અપોન T1 અપોન એપ્સાયલન R1 પ્લસ T2 અપોન એપ્સાયલન R2 પ્લસ T3 અપોન એપ્સાયલન R3 આ સૂત્ર થશે જે આપણે એક્ઝામ્પલ માટે યાદ રાખીશું। હવે એક ઉદાહરણ જોઈએ કે 100 mm ગુણ્યા 500 mm ના માપવાળી
बे कंडक्टिंग प्लेट ने हवा में केटला अंतरे राखीए तो बन्ने वच्चे नु कैपेसिटन्स 50 पीको फेराडे थाय। अहींया एरिया आपेलो आपण आपेलो छे आपणे 100 mm गुणिया 500 mm। पछी बे प्लेट वच्चे हवा छे, मीडियम शू छे हवा छे, अंतर एटले डिस्टन्स आपणे शोधवानु छे ने एमनो कैपेसिटन्स आपणने आपेलू छे 50 पीको फेराडे। हवे 1 पीको फेराडे बराबर केटलू थाय तो 10^-12 फेराडे थाय। तो ये रीते एरिया एरिया अपने मीटर में कन्वर्ट करशू केटलू थशे, एरिया 0.05 मीटर स्क्वेर थशे, कैपेसिटन्स केटलू थशे 50×10^-12 मीटर थशे, एप्सिलॉन 0 एनी वेल्यू आपने आपेली होय कि ना आपेली होय आ ध्यान राखीशू। हवा माटे 8.854×10^-12 ने डिस्टन्स आपने शोधवानू छे। तो आ सूत्र छे कैपेसिटन्सनू के सी इज इक्वल टू एप्सिलॉन ए अपॉन डी। तो सी नी वेल्यू मूकी दीधी 50×10^-12, एप्सिलॉन 0 नी वेल्यू मूकी दीधी 8.85×10^-12, ए एरिया आपेलो छे आपणे 0.05 અને ડી શોધવાનો છે। તો સોલ્વ કરતા ડી મળશે 8.845 મિલીમીટર। હવે કેપેસિટર જ્યારે સિરીઝમાં હોય તો ત્યારે શું થાય, તો અહીં જોઈ શકાય છે કે વી જે વોલ્ટેજ છે, 3 કેપેસિટર C1, C2 અને C3 જે સિરીઝમાં શ્રેણીમાં જોડેલા છે, બધે ચાર્જ ક્યુ જેટલો ચાર્જ છે। C1 વચ્ચેના વોલ્ટેજ V1 છે, C2 વચ્ચેના વોલ્ટેજ V2 છે અને C3 વચ્ચેના વોલ્ટેજ V3 છે। તો ટોટલ વોલ્ટેજ V ઇઝ ઇક્વલ ટુ કેટલા થશે, તો V1+V2+V3 થશે। હવે આપણને ખબર છે કે C ઇઝ ઇક્વલ ટુ Q/V થાય, તો V ઇઝ ઇક્વલ ટુ કેટલા થશે, તો Q/C થશે। તો V ઇઝ ઇક્વલ ટુ Q/C, એ જ રીતે V1 ઇઝ ઇક્વલ ટુ Q/C1 પ્લસ V2 ઇઝ ઇક્વલ ટુ Q/C2 પ્લસ V3 ઇઝ ઇક્વલ ટુ Q/C3 થશે। હવે 1/C બધામાં Qને આપણે કોમન કાઢીને કેન્સલ કરી દીધા, તો 1/C ઇઝ ઇક્વલ ટુ 1/C1 પ્લસ 1/C2 પ્લસ 1/C3 થશે। અને જો હવે એટલે કે સિરીઝ માટે કેપેસિટર સિરીઝ હોય ત્યારે સૂત્ર શું થાય, તો 1/C ઇઝ ઇક્વલ ટુ 1/C1 પ્લસ 1/C2 પ્લસ 1/C3। હવે જો ઘણા બધા કેપેસિટર હોય સિરીઝમાં તો શું થશે, 1/C ઇઝ ઇક્વલ ટુ 1/C1 પ્લસ 1/C2 પ્લસ એન્ડ સોન 1/CN। એટલે સિરીઝ માટે આપણે આ સૂત્ર યાદ રાખીશું કે જેનો ઉપયોગ આપણે એક્ઝામ્પલમાં કરીશું। પછી કેપેસિટર જો પેરેલલમાં હોય, તો કેપેસિટર સમાંતરમાં હોય તો અહીં જોઈ શકાય છે કે V વોલ્ટેજ છે, C1, C2 અને C3 ત્રણ કેપેસિટર પેરેલલમાં છે એટલે કે સમાંતરમાં છે। પહેલાં કેપેસિટર C1 ઉપર Q1 ચાર્જ છે, C2 ઉપર Q2 ચાર્જ છે અને C3 ઉપર Q3 ચાર્જ છે। અહીંયા ચાર્જ બદલાય છે, તો શું થશે, Q ઇઝ ઇક્વલ ટુ Q1+Q2+Q3 થશે। હવે Q ઇઝ ઇક્વલ ટુ શું થાય, તો C ઇઝ ઇક્વલ ટુ Q/V થાય, તો Q ઇઝ ઇક્વલ ટુ CV થાય। એ પ્રમાણે Q1 ઇઝ ઇક્વલ ટુ C1V, એ પ્રમાણે Q2 ઇઝ ઇક્વલ ટુ C2V, એ પ્રમાણે Q3 ઇઝ ઇક્વલ ટુ C3V। કિંમતો મૂકતા આપણને મળશે CV ઇઝ ઇક્વલ ટુ C1V પ્લસ C2V પ્લસ C3V। હવે આમાં V કોમન કાઢીને એમને કેન્સલ કરતા C ઇઝ ઇક્વલ ટુ C1 પ્લસ C2 પ્લસ C3। એટલે કે જ્યારે કેપેસિટર પેરેલલમાં હોય, સમાંતરમાં હોય, ત્યારે કેપેસિટન્સ થશે C ઇઝ ઇક્વલ ટુ C1+C2+C3। આવા જો ઘણા બધા કેપેસિટર હોય તો C1+C2+C3+CN, નંબર ઓફ એન જ્યાં નંબર ઓફ કેપેસિટર પેરેલલનું હોય। હવે આપણે એક એક્ઝામ્પલ જોઈએ કે 10 માઇક્રોફેરાડે, 20 માઇક્રોફેરાડે અને 30 માઇક્રોફેરાડેના કેપેસિટરને શ્રેણીમાં જોડેલ છે અને 200 વોલ્ટનો DC સપ્લાય આપવામાં આવેલ છે, તો દરેક તો તેનો સમતુલ્ય કેપેસિટન્સ શોધવાનો છે। હવે આપણને ખબર છે કે કેપેસિટરને શ્રેણીમાં જોડવામાં આવે ત્યારે તેનો સૂત્ર શું છે, તો 1/C ઇઝ ઇક્વલ ટુ 1/C1 પ્લસ 1/C2 પ્લસ 1/C3। તો કેપેસિટન્સ C1 કેટલો છે, 10 માઇક્રોફેરાડે, C2 છે 20 માઇક્રોફેરાડે અને C3 છે 30 માઇક્રોફેરાડે। કિંમત મૂકી દેતા આપણને મળશે 1/C ઇઝ ઇક્વલ ટુ 11/60, તો C ઇઝ ઇક્વલ ટુ 60/11 માઇક્રોફેરાડે થશે। હવે બીજું ઉદાહરણ જોઈએ કે 1, 2, 4 અને 6 માઇક્રોફેરાડેના કેપેસિટરને 100 વોલ્ટના DC સપ્લાય સાથે જોડવામાં આવે છે, તો તેનો સમતુલ્ય કેપેસિટન્સ શોધો। તો શ્રેણીમાં જોડવામાં આવે છે, તો શ્રેણીમાં જોડતા શું થશે સૂત્રનું, સોરી પેરેલમાં તો એનું સૂત્ર થશે C ઇઝ ઇક્વલ ટુ 1C1+C2+C3+C4 થશે। તો 4 કેપેસિટરની કિંમત મૂકી દેતા 1+2+4+6 થશે, તો કેપેસિટન્સ C ઇઝ ઇક્વલ ટુ 13 માઇક્રોફેરાડે થશે। કેપેસિટરમાં સંચિત એનર્જીનું એટલે કે એનર્જી સ્ટોરેડ ઇન કેપેસિટર એનું સૂત્ર આપણે યાદ રાખીશું
के एनर्जी ई इज इक्वल टू 1/2 सी वी स्क्वेर, जैसे ही ये कैपेसिटन्स, वी ए वोल्टेज, वोल्टेज है। हवे आपणे उदाहरण जोईए के 100 माइक्रोफेराडेना कैपेसिटर ने 50 वोल्ट डीसी साथे जोड़वामां आवे छे तो तेनी केटली एनर्जी संग्रहित थशे। अहींया कैपेसिटन्स छे 100 माइक्रोफेराडे अने वोल्टेज छे 50, तो सीम्पल सूत्र मूकीशुं आपणे के इज इक्वल टू 1/2 सी वी स्क्वेर, तो 1/2 सी एटले 100, माइक्रोफेराडे छे तो फेराडे में फेरवीशुं 100 × 10⁻⁶, वी एटले 50 आपेला छे तो 50 वर्ग, तो आपणने एनर्जी मळशे 0.125 जूल, એનર્જીનો યુનિટ છે જૂલ।